હેલો ફ્રેન્ડ્સ, હું ભાવના મારુ આજે તમારી સમક્ષ લાવી છું ઉકાળો, જે શરદી ઉધરસમાં રક્ષણ આપે છે અને રોગ પ્રતિકારક શક્તિમાં વધારો કરે છે। તો ચાલો બનાવીએ આજે આયુર્વેદિક ઉકાળો। જરૂરી સામગ્રી: તુલસીના પાન 20 થી 25 નંગ, આદુ 25 ગ્રામ, કાળા મરી 5 થી 10 ગ્રામ, ફુદીનાના પાન 20 થી 25 નંગ, હળદર 1 ચમચી, સિંધવ નમક અડધી ચમચી, લીંબુ 1 નંગ, મધ 2 ચમચી, 2 ગ્લાસ જેટલું પાણી। એક તપેલીમાં 2 ગ્લાસ પાણી નાખો। મધ સિવાય આ બધી વસ્તુ તેમાં નાખી દો। આદુને ઝીણી નાખો। મરીનો પાવડર બનાવી નાખો। દસ મિનિટ સુધી ઉકાળવા દો। ઉકળી જાય ત્યારબાદ તેને ગાળી લો। પછી તેમાં 2 ચમચી મધ ઉમેરો। બસ ઉકાળો તૈયાર। અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલ બેલ આઇકોનને ક્લિક કરો, જેથી મારી નવી રેસીપી આપને મળતી રહે। જો વિડીયો પસંદ આવે તો લાઈક કરવાનું અને શેર કરવાનું ભૂલશો નહીં।